नमस्कार दोस्तों, किस्सुनी यूट्यूब चैनल में आप सौ मित्रों नु हार्दिक स्वागत है। दोस्तों आज आपने सात अपडेट लेने आया छे। सातथी अपडेट तमारा माटे खूब ज उपयोगी साबित थवानी छे। तो फटाफट आज ना वीडियो ने अंदर आ सातथी अपडेट विषे माहिती मेळवी लईए। तो सौथी पहली अपडेट जो तो पीएफ धारकों माटे आवी गई छे मोटी खुशखबर। आवता महीने पीएफ धारकों माटे मोदी सरकार मोटो निर्णय करी शके तेम छे। पीएफ जमा रकम उपर जे व्याज आवे छे ए व्याज में वधारो करवानी सरकार तैयारी करी रही छे। मार्च महीनो एटले के आवता महीने ईपीएफओ नी मोटी बैठक मळवानी छे, जेनी अंदर पीएफ जमा रकम उपर जे व्याज आपवामां आवे छे तेनी अंदर वधारो करवा माटेनी चर्चा करवामां आवशे। अने जो तेने मंजूरी मळी जशे तो कर्मचारीओने अत्यारे जे पीएफ एकाउंट उपर 8.5% व्याज मळे छे एना करता पण वधारे व्याज आपवामां आवशे। आम 24 करोड़ पीएफ धारकोने मोटो फायदो आवता महीने थशे। त्यारबाद राशन कार्ड धारकों माटे पण मोटा समाचार आवी गया छे। राशन कार्ड थी जो तमे फ्री राशन योजनानो लाभ उठावी रह्या छो, जो तमे राशन कार्ड थी फ्री राशन लई रह्या छो तो तमारे राशन कार्ड ने आधार कार्ड साथे वहेली तके लिंक करावी लेवू जोईए। कारण के आधार कार्ड में तमारी बायोमेट्रिक जानकारी होय छे जे तमारी ओळखाण होय छे, त्यारे राशन कार्ड ने तमारे आधार कार्ड साथे लिंक करावू खूब ज जरूरी छे। जो हजी सुधी तमे राशन कार्ड ने आधार कार्ड साथे लिंक नथी करावू तो फटाफट करावी लेजो, नहींतर तमारू राशन कार्ड बंद थी जैसे। त्यार पछी रेलवे मुसाफरो माटे पण मोटा समाचार आवी गया छे। आईआरसीटीसीए हवे ऑनलाइन टिकिट बुकिंगना नियमोमां फेरफार कर्या छे। हवे मुसाफरोने जो टिकिट बुक करावी होय तो तेना मोबाइल अने ईमेल वेरिफिकेशन पण करवू पड़शे। जे मोबाइलमांथी टिकिट बुक करावे छे तेनू अने तेना ईमेलनू पण वेरिफिकेशन करावू पड़शे। परंतु जे मुसाफरो नियमित टिकिट बुक करावे छे तेना माटे आ प्रक्रिया नथी, तेने पोतानी टिकिट सीधे सीधी मळी जशे। परंतु जे मुसाफर क्यारे क्यारे ज टिकिट बुक करावे छे तेना माटे तेनू मोबाइल वेरिफिकेशन करावू पड़शे अने तेना ईमेलनू पण वेरिफिकेशन करावू पड़शे। वरिष्ठ अधिकारीओना जणाव्या अनुसार कोरोनाना बन्ने लहेर दरमियान घणा पोर्टल बंद थई गया हता अने तेनी ज खातरी करवा माटे आ प्रक्रिया शुरू करवामां आवी छे। तो हवे तमारे रेलवेनी टिकिट बुक करावा माटे मोबाइल अने ईमेल बन्नेनू वेरिफिकेशन करावू फरજિયાત છે। ત્યાર પછીની અપડેટ જોઈએ તો દોસ્તો, ફેમિલી પેન્શનને લઈને નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે। સરકારે જે નિયમ લાગુ કર્યો છે તે અનુસાર મૃત સરકારી અધિકારી કર્મચારીઓ હોય, જે મૃત સરકારી કર્મચારી હોય એના જે એવા બાળકો હોય જે માનસિક રૂપથી અશક્ત હોય તો તેના માટે પણ ફેમિલી પેન્શનમાં હકદાર છે। એટલે તેવા બાળકો પણ ફેમિલી પેન્શન હકદાર છે। એવા અધિકારીઓ જે મૃત થઈ ગયા છે, સરકારી કર્મચારીઓ કે જે મૃત થઈ ગયા છે એના જે માનસિક રૂપથી અશક્ત બાળકો હોય તેને પણ ફેમિલી પેન્શનનો લાભ મળશે। અત્યાર સુધી આ પ્રકારના માનસિક વિકારવાળા બાળકોને પેન્શનનો લાભ આપવામાં આવતો નથી। બેંક પાસે જાઓ છો તો બેંક એવું કહે છે કે કોર્ટમાંથી ગાર્ડિયનશીપનું સર્ટિફિકેટ લઈ આવો, આમ આવા બાળકોને પેન્શનનો લાભ આપવામાં આવતો નથી। પરંતુ આ નવી જાહેરાત થયા બાદ, આ નવા નિયમો બહાર પાડ્યા બાદ, જો કોઈ બેંક આવા બાળકો પાસેથી ગાર્ડિયનશીપનું સર્ટિફિકેટ વગર ફેમિલી પેન્શન આપવાની ના પાડે તો બેંક ઉપર કાર્યવાહી કરવામાં આવશે, તમે એના વિરુદ્ધ કેસ કરી શકો છો। આમ હવે ફેમિલી પેન્શનના નવા નિયમ મુજબ જે માનસિક રૂપથી અશક્ત બાળક છે તેને પણ તેના માતા પિતાના પેન્શનનો લાભ મળશે। ત્યાર પછીની અપડેટ જોઈએ તો દોસ્તો, ગુજરાતની અંદર રાત્રિ કર્ફ્યુ સંપૂર્ણ ખતમ થવા ઉપર મોટા સમાચાર આવ્યા છે। ગુજરાતમાં કોરોના કેસો જેટલી ઝડપથી વધ્યા છે તેટલી ઝડપથી ઘટી પણ રહ્યા છે। છેલ્લા 24 કલાકની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 1274 કેસ પોઝિટિવ આવ્યા છે, જેમાં સૌથી વધુ અમદાવાદમાં 405 કેસ આવ્યા છે। ત્યાં સુરતમાં 36 કેસ, રાજકોટમાં 21 કેસ અને વડોદરાની અંદર 257 કેસ સામે આવ્યા છે। ત્યારે નિષ્ણાંતો એવું કહી રહ્યા છે કે આવનારા થોડા દિવસોની અંદર ગુજરાતમાંથી રાત્રિ કર્ફ્યુ સંપૂર્ણ રીતે ખતમ થઈ જશે, સંપૂર્ણ રીતે હટાવી દેવામાં આવશે। ત્યાર પછી જોઈએ તો દોસ્તો, ગુજરાતની અંદર 12 થી 15 વર્ષના બાળકો માટે 3 વેક્સિન મંજૂરી આપી દેવામાં આવી છે। કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ રવિવારે પત્રકાર પરિષદ કરી હતી, તેમાં તેઓએ જણાવ્યું કે 15 વર્ષથી નાના બાળકોને ક્યારે રસી મળશે એનું હજી કોઈ નક્કી કરવામાં આવ્યું નથી। નિષ્ણાંતોની કમિટીની ભલામણ કરવામાં આવશે, તે અનુસાર બાળકોને રસી વિશે નિર્ણય લેવામાં આવશે। પરંતુ હાલ એવા બાળકો જે 12 થી 15 વર્ષના બાળકો છે એના માટે 3 વેક્સિન મંજૂરી આપી દેવામાં આવી છે। હવે તે ક્યારથી લેવામાં આવશે તેના ઉપર હજી વિચાર કરવામાં આવ્યો નથી। નિષ્ણાંતોની કમિટી દ્વારા ભલામણ કરવામાં આવશે, ત્યારબાદ જ બાળકોની રસી વિશે નિર્ણય લેવામાં આવશે। ત્યાર પછી દોસ્તો, ગુજરાતની અંદર 2 ઋતુનો અનુભવ થઈ રહ્યો છે। રાત્રે ઠંડી અને બપોરે ગરમી પડી રહી છે, 1 થી 5 ડિગ્રી સુધીનો વધારો ઘટાડો થતાં વાયરલ ઇન્ફેક્શનના કેસો ગુજરાતની અંદર વધી રહ્યા છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 48 કલાક બાદ સરેરાશ લઘુત્તમ તાપમાનમાં 2 થી 3 ડિગ્રીનો વધારો થશે,
જેથી ઠંડીની અંદર ઘટાડો અનુભવાશે। તો 14-17 ફેબ્રુઆરીમાં પણ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોની અંદર હિમવર્ષા તેમજ કમોસમી વરસાદ પડશે તેવી હવામાન વિભાગે આગાહી કરી દીધી છે। तो दोस्तों आती आज 7 अपडेट तमारा माटे डगले ने पगले क्यांक ने क्यांक उपयोगी बनी हे। तो जो दोस्तों तमने अमारा वीडियो गम्यो होय तो अमारा वीडियो ने एक लाइक कर देजो और अमारी खिस्सू चैनल ने सब्सक्राइब कर देजो।